સુરત મહાનગર પાલિકામાં કૂતરા વડે બાળકો તેમજ અન્ય લોકોને કરડવાના કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે. જે રીતે રમતા બાળકો પર શ્વાનો હુમલો કરી રહ્યા છે તેને કારણે ખૂબ જ ગંભીર સ્થિતિ ઊભી થઈ છે. એક બાળકીનું મોત પણ નિપજવા પામ્યું છે, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા ગંભીરતાથી કાર્યવાહી શરૂ કરી છે અને રખડતા કૂતરા પાંજરાની સંખ્યા પણ વધારી દેવામાં આવી છે. સુરત શહેરની અંદર રખડતા કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી જવા પામ્યો છે. સમયાંતરે રખડતા કૂતરાઓએ રાહદારીઓને કરડી લેતા હોય છે. હડકવા લાગી ગયેલા કૂતરાઓ પણ ખૂબ જ બેફામ રીતે શહેરભરમાં ફરતા હોય છે અને કરડતા હોય છે, જેને કારણે મોત થવાની પણ શક્યતા વધી જાય છે. સુરતના ભેસનાર વિસ્તારમાં ડીસી સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં શ્વાનોની ખસીકરણ અને રસીકરણ કરવાની કામગીરી કરવામાં આવી છે. તેમાં રખડતા કૂતરાઓને પાંજરામાં મૂકવા માટેની પણ વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે. અંગે એડિશનલ માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાજેશ ગેલાણીએ જણાવ્યું હતું કે ડીસી સેન્ટરમાં કૂતરાઓને રાખવા માટે આ પહેલાં સુરત મહાનગરપાલિકા પાસે કુલ 42 જેટલા પાંજરા હતા, જેને વધારીને હવે કુલ 97 જેટલા પાંજરા કરવામાં આવ્યા છે, જેને કારણે હવે ડીસી સેન્ટરમાં કૂતરાઓ રાખવાની ક્ષમતાઓ પણ વધી છે. પહેલાં 432 જેટલા કૂતરાઓ રાખી શકાતા હતા, પરંતુ હવે 522 કરતાં વધુ કૂતરાઓને રાખી શકશે. પહેલાં 2 ડૉક્ટરોની ટીમ હતી, પરંતુ હવે તેની સંખ્યા વધારીને બમણી કરી દેવામાં આવી છે. હવે 4 ડૉક્ટરો દ્વારા રોજના પહેલાં 30-35 ઓપરેશન કરવામાં આવતા હતા, તેને બદલે ખસીકરણ અને રસીકરણના કુલ 65-70 જેટલા ઓપરેશન કરાઈ રહ્યા છે. દરેક ઝોનમાંથી કૂતરા પકડવા માટેની ટીમ કાર્યરત છે. છેલ્લા એકાદ મહિનામાં જે કૂતરાની રખડતા કૂતરાની જે ફરિયાદ વધી રહી છે, એ અનુસંધાનમાં આપણે ત્યાં પિસ્તાન ખાતે જે બીસી સેન્ટર ચાલે છે કૂતરાનું ખસીકરણ અને રસીકરણ, ત્યાં પહેલાં ટોટલ 42 કેજ હતા, જેની કેપેસિટી વધારીને બીજા નવા 30 કેજ બનીને તૈયાર થઈ ગયા હતા. એટલે હાલમાં જે 432ની કેપેસિટી હતી, કાલ સુધીમાં એ બીજા 15 કેજ તૈયાર થઈ જશે, એટલે બીજું 90ની કેપેસિટી વધીને ટોટલ આપણી કેપેસિટી 522 કૂતરા રાખવાની થઈ જશે. અને જે ટીમ 2 કામ કરી રહી હતી, હાલમાં 6 ટીમ કાર્યરત છે, જેથી બધા ઝોન વાઇઝ આપણે કૂતરા પકડવાની કામગીરી થઈ શકે. 2 ડૉક્ટરોની ટીમ જે ઓપરેશન કરતી હતી ખસીકરણનું અને રસીકરણનું, એમાં ડૉક્ટરની ટીમ વધારીને 4 ડૉક્ટરની ટીમ દ્વારા હાલમાં ખસીકરણ કરવામાં આવેલું. પહેલાં જે આપણે 30-35 ઓપરેશન થતા હતા, જે વધારીને હાલમાં 65-70 ઓપરેશન રોજ કરવામાં આવે છે. રાંદેર ખાતે જે આપ કહો છો એ હાલ ચર્ચામાં છે, એ અંગે પછી જે થશે એ આપને જણાવવામાં આવશે. સુરત શહેરમાં મહાનગરપાલિકા દ્વારા વધુમાં વધુ કૂતરાઓને પકડવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમજ ખસીકરણ અને રસીકરણ માટે જે ઓપરેશન કરવામાં આવતા હોય છે તેની સંખ્યા પણ બમણી કરી દેવામાં આવી છે. સામાન્ય સંજોગોમાં સુરત મહાનગરપાલિકાના સેન્ટરમાં રોજના માત્ર 30-35 ઓપરેશનો કૂતરાઓના કરવામાં આવતા હતા, પરંતુ હવે તેની સંખ્યા વધારીને 65-70 રોજ ઓપરેશન કરવામાં આવી રહ્યા છે, જેથી કરીને કૂતરા કરડવાની જે ઘટના બની રહી છે તેના ઉપર નિયંત્રણમાં લાવી શકાય. અઝર કુરશી સાથે હર્ષદ સેતા.